હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એક નવા મસાલા સાથે ભરેલા રીંગણ બટેકાનું શાક. ફ્રેન્ડ્સ, આ શાક આપણે એવી ટ્રીક સાથે તૈયાર કરશું ને કે માત્ર એક જ સીટીમાં તમારું શાક તૈયાર થઈ જશે. અને સ્વાદ તો એવો કે એક વખત બનાવો ને એટલે દાઢે રહી જાય. તો ચાલો બનાવીએ નવા મસાલા સાથે ભરેલા રીંગણ બટેકાનું શાક. ભરેલ રીંગણ બટેટાનું નવું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ બટેટા અને 250 ગ્રામ રીંગણ લીધા છે. આ રીતે સફેદ રીંગણ આવે છે ને એ સ્વાદમાં સરસ મીઠા હોય છે અને બિયાનું પ્રમાણ પણ ઓછું હોય છે. તો રીંગણ અને બટેટા સમારી લેશું. રીંગણનો પાછળનો ભાગ આ રીતે અલગ કરી અને ઉપરનો જે ટોપીનો ભાગ છે ને એ અલગ કરી લેશું. અને રીંગણમાં આડો અને ઊભો આ રીતે 2 કટ લગાવી દેશું. આ રીતે 2 કટ લગાવશો ને એટલે રીંગણમાં મસાલો અંદર સુધી ભરી શકાશે અને જો રીંગણ ખરાબ હશે ને તો પણ તમને આઈડિયા આવી જશે. અને રીંગણ સમારી અને ડાયરેક્ટ આપણે પાણીમાં રાખી દેશું જેથી કાળા ના પડે. એ જ રીતે બટેકાની છાલ ઉતારી અને બટેકામાં પણ આપણે 4 કાપા લગાવી દેશું. આ રીતે 4 કાપા લગાવીને જ્યારે ભરેલું શાક તૈયાર કરો ને ત્યારે મસાલો અંદર સુધી સરસ ભરાઈ જાય અને શાકનો સ્વાદ બહુ સરસ આવે. બટેટામાં અડધે સુધી જ કટ લગાવવાનું, કારણ કે બટેટા અંદર ખરાબ હોતા નથી. અડધે સુધી કટ લગાવશો ને તો બટેટાનો મસાલો સરસ ભરી શકશો, પણ જો ઊંડે સુધી તમે કટ લગાવશો ને તો મસાલો ભરવા ટાઈમે બટેકાના 2 ભાગ થઈ જશે. તો આ રીતે આપણે રીંગણ બટેકા સમારી અને તરત જ પાણીમાં ઉમેરી દેશું. રીંગણ બટેકા સમારી લીધા છે તો સમારેલા રીંગણ બટેકા સાઈડ પર રાખી દેશું અને શાક માટે સ્પેશિયલ મસાલો બનાવી લેશું. મિક્સર જાર લીધેલો છે. મિક્સર જારમાં 1 મુઠ્ઠી જેટલા, નંગમાં જોઈએ તો 30 થી 40 નંગ જેટલા શીંગદાણા ઉમેરશું. એની સાથે જ 1 ચમચી જેટલા સૂકા ધાણા, 1 ચમચી સફેદ તલ, 1 ચમચી વરિયાળી અને 2 ચમચી જેટલું સૂકું નાળિયેરનું છીણ ઉમેરી દઈશું. બધું જ પીસી લેશું. અહીંયા મસાલો પીસી લીધો છે અને તમે જોઈ શકો છો કે આ રીતે દરદરો પીસેલો છે. એકદમ ફાઇન પાવડર નથી કરી નાખવાનો. સહેજ દરદરો મસાલો હશે ને તો શાકમાં બહુ મસ્ત સ્વાદ આવશે. પીસેલો મસાલો એક પ્લેટમાં લઈ લઈશું અને એની સાથે બાકીના મસાલા કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર. આપણે લસણની ચટણીનો પણ ઉપયોગ કરવાનો છે એટલે 1 ચમચી જ લાલ મરચું પાવડર ઉમેરેલું છે, પણ લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. 1.5 ચમચી ધાણા જીરું. કોઈ પણ ભરેલા શાકમાં ધાણા જીરુંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. 1 ચમચી ખાંડ. રીંગણ થોડા કડછા હોય છે એટલે ખાંડ પણ થોડીક ઉમેરવાની. અડધા લીંબુનો રસ ઉમેરશું. સાથે જ ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું. અને અહીંયા મેં 15 થી 20 મીઠા લીમડાના પાન આ રીતે બારીક સમારી લીધા છે. તમે દાળ કે શાકમાં મીઠા લીમડાના પાન આખા નાખો ને તો ખાવાવાળા લગભગ કાઢી જ નાખતા હોય છે, પણ આ રીતે સમારેલા મીઠા લીમડાના પાન ઉમેરશો ને તો મીઠા લીમડાના અનેક ફાયદા પણ મળશે અને તમારી વેરાયટી સ્વાદિષ્ટ પણ બનશે. અને એની સાથે જ 1 ચમચી આપણે લસણની ચટણી ઉમેરશું. ફ્રેન્ડ્સ, આ લસણની ચટણીનો વિડીયો મેં તમારી સાથે શેર કરેલો છે. એટલી સ્વાદિષ્ટ તૈયાર થાય છે ને, ચટણીને તમે શાકની જગ્યાએ સર્વ કરો ને તો પણ ચાલે. અને છેલ્લે ચપટી જેટલો ગરમ મસાલો પણ ઉમેરી દેશું. બધો જ મસાલો એક વખત હાથેથી મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ મસાલો બનાવી અને તમે ફ્રીજમાં 2 મહિના સુધી સ્ટોર કરો ને તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. પણ જ્યારે તમે મસાલાનો ઉપયોગ કરો ને ત્યારે લસણની ચટણી, મીઠા લીમડાના પાન, લીંબુનો રસ અને કોથમરી, આ 4 વસ્તુ તમે ઉપયોગ કરો ને ત્યારે ઉમેરવાના. બાકી બીજા મસાલા તમે મિક્સ કરી અને ફ્રીજમાં સ્ટોર કરી દો ને તો ગમે ત્યારે ઇન્સ્ટન્ટ તમારે ભરેલું શાક બનાવવું હોય ને તો માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય. તો વાતમાં અહીં આપણો મસાલો પણ સરસ મિક્સ થઈ ગયો છે. તો સમારેલા રીંગણ બટેકા છે ને એમાં આપણે મસાલો ભરી લેશું. રીંગણ આ રીતે ઊંધું કરશો ને એટલે રીંગણમાં રહેલું બધું પાણી નીતરી જશે. અને અહીંયા જે ચેકા છે ને હાથેથી આ રીતે કરશો ને એટલે સહેજ પોળા થશે. પ્રેસ કરી અને મસાલો સરસ ભરી લેવાનો. આ રીતે બટેટામાંથી પણ પાણી નિતારી લેવાનું અને મસાલો ભરી લેવાનો.
આ સિવાય પણ ફ્રેન્ડ્સ મેં તમારી સાથે અનેક શાકની રેસીપીઓ શેર કરેલી છે અને મારા બધા વ્યૂઅર્સને મારા બધા શાકની રેસીપી ખૂબ પસંદ આવે છે, કારણ કે મારી રેસીપી લગભગ ઘરમાં રહેલા સિમ્પલ મસાલા સાથે તૈયાર થયેલી હોય છે. અહીંયા રીંગણ બટેકા મસાલો ભરીને તૈયાર છે. બાકી બચેલો મસાલો આપણે શાકમાં આગળ ઉપયોગમાં લઈ લઈશું. તો હવે શાક બનાવી લઈએ. શાક આપણે કુકરમાં તૈયાર કરશું. તો ગેસ પર કુકર મૂકેલું છે. કુકરમાં તેલ ઉમેરશું. ભરેલા શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલે એક મોટા ચમચા જેટલું તેલ મેં અત્યારે કુકરમાં ઉમેરેલું છે. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 15થી 20 નંગ મેથી દાણા ઉમેરશું. તેલમાં ઉમેરેલી ત્રણેય સામગ્રી સરસ કકડી ગઈ છે, તો ચપટી હિંગ ઉમેરશું. પહેલાં આપણે બટેટા કુકરમાં ઉમેરી દઈશું, કારણ કે બટેટાને ચડતા થોડો વધારે સમય લાગે છે અને રીંગણને ચડતા ઓછો સમય લાગે છે. જો તમે રીંગણ બટેકા બંને એકી સાથે કુકરમાં ઉમેરી દેશો ને તો રીંગણ મેસી થઈ જશે અને બટેટા કાચા પાકા રહેશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બટેટાને પહેલાં આપણે તેલ સાથે સરસ સાંતળી લઈશું. જો તમે પ્રેસ કરીને મસાલો ભરેલો હશે ને તો ફ્રેન્ડ્સ આ ટાઈમે તમારો મસાલો બિલકુલ બહાર નહીં નીકળે, પણ ઉપર જ જો તમે મસાલો ભરેલો હશો ને તો રીંગણ બટેકા તમે તેલમાં સાંતળશો ને ત્યાં જ તમારો મસાલો છૂટો પડવા માંડશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બટેટા આ રીતે સાંતળવા છતાં પણ મસાલો બિલકુલ છૂટો નથી પડતો. બટેટાને આ રીતે પલટાવી લેવાના, જેથી થોડા સંતળાઈ જાય અને થોડા બફાઈ પણ જાય. 1 થી 2 મિનિટ સુધી આ રીતે બટેટા સાંતળી લીધા ને એ પછી આપણે રીંગણ ઉમેરી દઈશું અને રીંગણ પણ તેલ સાથે એકદમ સરસ સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, આજે આ શાક આપણે માત્ર એક જ સીટીમાં તૈયાર કરશું. તમે કહેશો કે રીંગણ બટેકાનું શાક કોઈ દિવસ એક સીટીમાં તૈયાર થાય, પણ તમે મારી રીતે બનાવજો. એક જ સીટીમાં તમારું શાક એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે અને આ શાક એટલું સરસ તૈયાર થશે ને કે ફ્રેન્ડ, લગ્ન પ્રસંગમાં બનતું હોય ને એ શાકને પણ તમે સાઈડમાં મૂકી દો, એટલું મસ્ત આ શાક બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રીંગણ બટેટા તેલમાં એકદમ સરસ સાંતળી લીધા છે. જોઈને જ તમને ખ્યાલ આવી જતો હશે કે રીંગણ બટેટા મિનિમમ 20થી 25% જેટલા કૂક થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, હું મારા દરેક શાકની રેસીપીમાં તમને ટકોર કરતી હોઉં છું કે શાકમાં પાણી ઉમેરવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની. વેજીટેબલને તમે તેલ મસાલા સાથે એકદમ સારી રીતે સાંતળી લ્યો ને પછી જ પાણી ઉમેરવાનું, તો ઓછા મસાલામાં પણ તમારું શાક વધારે સ્વાદિષ્ટ થશે અને મસાલા તમારા એકદમ ઉભરીને ઉપર આવશે. અહીં આપણા રીંગણ બટેકા થોડા કૂક થઈ ગયા છે, તો બાકી વધેલો મસાલો છે ને એ આપણે ઉપર છાંટી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સની કમેન્ટ છે કે ભરેલા શાકમાં મસાલો ઉપરથી છાંટીએ ને તો તળિયે ચોંટી જાય છે, પણ મસાલો તમે આ રીતે ઉપર છાંટી દો ને પછી તમારે ચમચો બિલકુલ અડાડવાનો નથી. મસાલો આ રીતે ઉપર જ રહેવા દેવાનો છે. મસાલો ઉપર છાંટી દીધા પછી આપણે સાઈડમાં જ પાણી ઉમેરશું અને પાણી પણ માત્ર અડધા કપ જેટલું જ ઉમેરવાનું છે, કારણ કે ભરેલા શાકમાં વધારે રસો હોય ને તો ના મજા આવે. હવે હળવા હાથે આપણે સહેજ આઘા પાછા કરી લેશું. મસાલો આ રીતે ઉપર જ રહેવા દેશું. અને અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કુકરમાં આપણે પાણી ઉમેર્યું ને ત્યાં જ તેલ મસાલો આ રીતે ઉભરીને ઉપર આવી ગયો છે. તો મારી ટ્રીક સાથે જો તમે રસોઈ બનાવશો ને તો પહેલી જ વખતમાં તમારા કોઈ પણ શાક કે બીજી કોઈ વેરાયટી હશે ને પરફેક્ટ જ તૈયાર થશે. કુકરનું ઢાંકણ પેક કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને કુકરમાં માત્ર એક જ સીટી કરશું. કુકરમાં એક સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. તો ઢાંકણ ખોલી અને શાક ચેક કરી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, શાકનું ઢાંકણ ખોલતા જ એટલી મસ્ત સુગંધ આવે છે ને કે એવું થાય છે કે રોટલીને બદલે એકલું શાક જ ખાઈ લઉં. અહીંયા તમે જુઓ, રીંગણ પણ મેસી નથી થયા અને બટેટા પણ પરફેક્ટ બફાઈ ગયા છે. એક બટેટું કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે માત્ર એક જ સીટીમાં સરસ શાક તૈયાર થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, આ શાક બનાવવામાં એક બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને જ તમારે આ શાક બનાવવાનું છે. આ શાકમાં આપણે પાણીનું પ્રમાણ ઓછું જ રાખેલું હોય છે, એટલે જો ગેસની ફ્લેમ થોડી વધારશો ને તો શાક તમારું તળિયે ચોંટી જશે, પરિણામે તમારા શાકનો સ્વાદ બિલકુલ સારો નહીં આવે. તૈયાર થયેલું ગરમા ગરમ શાક સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો
અને હા, આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.